નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર ડેટાબેઝના ટેબલની અંદરનો ડેટા જે છે એ બ્રાઉઝરની અંદર કઈ રીતના સિલેક્ટ કરીને લાવવું એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું। સૌપ્રથમ તો આપણે ડેટાબેઝ કનેક્ટિવિટી કરશું। આ એનો કોડ આપણે ઓલરેડી લખેલો જ છે। સૌપ્રથમ તો આપણે એક વેરિયેબલ બનાવશું, એમાં આપણે આપણી ક્વેરી લખશું સિલેક્ટ સ્ટાર ફ્રોમ ને આપણા ટેબલનું નામ લખશું આપણે કે ટેબલનું નામ છે આપણું ડેમો। ત્યારબાદ આપણે એક વેરિયેબલ બનાવશું $result નામનો, એની અંદર આપણે આપણો જે કનેક્શનનો જે વેરિયેબલ છે એ કોલ કરાવશું ને એની અંદર આપણે જે ઉપર જે ક્વેરીનો વેરિયેબલ જે છે એ આપણે લખી નાખશું। ત્યારબાદ ઇફ કન્ડિશન મૂકીએ આપણે, જેમાં આપણે રિઝલ્ટ નામનો વેરિયેબલ કોલ કરાવશું અને આપણું જે ફંક્શન જે છે MySQL num_row એ લખશું કે જો આપણો ડેટા જે છે એ 0 કરતાં વધારે હશે તો આપણે એક while લૂપની અંદર જે છે એ જશે, એટલે કે 0 કરતાં ડેટા જે છે ટૂંકમાં તમારા ટેબલની અંદર હશે તો એ તમારી while લૂપ જે છે એ કામ કરવાનું સ્ટાર્ટ કરશે। એની અંદર આપણે $row નામનો વેરિયેબલ બનાવ્યો, જેમાં આપણે આપણું જે fetch_assoc નામનું ફંક્શન કોલ કરાવ્યું। એની અંદર આપણે સ્ટેટમેન્ટ લખશું ઇકો, પહેલા તો આપણું આઈડી જે છે આઈડી આપણે બ્રાઉઝરની અંદર સિલેક્ટ કરીને લઈ આવશું $row અને આઈડી સેમિકોલન, સેવ કરીએ ફાઇલને। પહેલા તો આપણે ફાઇલનું નામ આપીએ select.php। આપણું જે છે આઈડી જોઈ શકો છો આ ફેચ થઈને આવી ગયું છે। આપણું 6 અને 7 નંબરનું જે આઈડી વાળી ફિલ્ડ છે એ આખી પ્રિન્ટ થઈને આવે છે। એ જ રીતના બીજા બધા ફિલ્ડ જે છે આપણે સિમ્પલ પ્રિન્ટ કરાવશું। બીજું ફિલ્ડ આપણું આવે છે ફૂલ નેમ $row ઓકે, બીજું ફિલ્ડ આપણે નામ આપેલું છે ઈમેલ, ફૂલ નેમ આપણે લખી નાખીએ। ત્યારબાદ ઈમેલ આપણે આપીએ। જે $row પછી જે આઈડી ફૂલ નેમ ને ઈમેલ લખેલું છે ડેટાબેઝના ટેબલની અંદર જે પ્રમાણે આપેલું છે એ જ પ્રમાણે તમારે લખવાનું રહેશે, નહીતર તમારે એરર આવશે। જોઈ શકો છો બધોય ડેટા આપણો સિલેક્ટ થઈને આપણા બ્રાઉઝરની અંદર આવી ગયો છે, આપણો બધોય ડેટા। આ રીતના આપણો ડેટા જે છે એ ડેટા આપણો સિલેક્ટ થઈને બ્રાઉઝરની અંદર આવશે। જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।